चैनल को सब्सक्राइब करिए, बेल आइकन दबाइए, ये वीडियो ज्यादा से ज्यादा लोगों तक पहुंचाइए। अनेक मत
भगवान अपना जब गुरु जी दुनिया अंदर प्रकट थया अपने शुभ धाम दूध आपको संप्रदाय माँ शुद्ध बीज ने शुभ धाम दूध की जनता हो गई थी पर लीला संतन में थोड़ा मत भेदा चाहिए के ताक माने पादरा सुधुर में पादरा में तेरह साधे थे क्या मैं तेरह अपने तेरह साधे पर इस पर एक बार अन्य तो भगवान अपने तो पाना स्वरूप भी होने चाहते थे कि अब देखो जे नहीं तुम्हारे क्या रे मुझे पर महापुरुष जोड़ा जन्म चतुर्थी नाते से ना तो चंद्रकिया तो जगत में ना आता तो यदि आप लिया तो हम लाने में फंसी हो रहे पाजी लिए तो ये क्या रे समझाया हमने जी क्या रे आंदोलन स्वामी अंतर चक्षु जो बड़े तो ये ज्ञान चक्षु जे अरे ये ज्ञान चक्षु क्या रे खुले सर्वारे सुंदर जंतुओं ने तजात कुचे ये आज तैतान जारे गाते कैसे निर्धारण करे त्यारे हर ऐश्वर्य संपत्ति आध्यात्मिक संपत्ति रही ना आपको है चे जो कदाच यहाँ जो सर वास्तविक उपयोग करवा आवे तो आना स्वरूप ली क्या जगत जनता के बात है एम को लेखा में समझे पर परिस्थिति सुच है चाहे आगे दुनिया के अंदर जो ये भगवान जी लक्ष्य तो राशि ना सज्जो के गातों ने रचना करी एम जन्म मात्र केवल मानव गातना जी को आचरता हो मोटा भागना बजाय की उपासना करे धर्म ने साधना करे या इष्ट देव ने माने के बजाई अन्य अक्सर कृत्य में जो आत्म कृत्य ने उपाय जैने आ विश्व के जगत में जो सर्जन करे छे एना थी बता जा जाने दे जा क्या के मोटा भागना बाकी माने दिए से देख दुनिया कई पास धर्म आश्रय में रह रहे कि अगर ना ये कई ऋषियों थी गया ये संतो थी गया कि जब शास्त्रो थे ज्ञान ने जो बात तो बताई थे यानी आचर हुए थे यानी भगवान से परमेश्वर से साबित कर दे लिखे સૂર્યનારાયણ નું આગમન થાય એટલે અંધારું જતું પણ આમ તો કઈ બ્રહ્માંડો ની રચના એવી કરી છે કે જે આ લોકો બનાવ્યા છે ભ્રાંતિ છે રીતે ગોઠવેલા છે અને સૂર્યા સંતલ તો પણ જ્ઞાન સ્થિતિ પર ફરે એટલે જ્યાં જાય એ પૃથ્વી ગોળ ફરે એટલે આપણે અંધારું લાગે આપણે તો કહેવાનું સહી છે કે સૂર્યનારાયણ અંધારામાં લાગે
दिवसे गवे तो प्रत्या भूतनाथ को जवान कह दिए चाना की चाना पानी कुटाई आ कह दिए बदू कह दिए कल लाज को पे रात्रि बाद आगे जवान से जो अंधार उसे तो मन में बिताए क्या एंड आपने भूल से ले प्रेर दिन आप जाती दत्ता हो चले भाई कह दिए के लागी कल अच्छा जवान है तो पे दिखे रहे नहीं ते सुधर ना ना जवान जाती पहला तो भाई दूर था बिजु ग्रांति नाचंदर ग्रांति ऐसे लात पहला वाला तो नौकरी लाइक चार्ज को है अने के दोही दोही पहले जी दोही भाई रहे ना यार ताई तेरा शाप जो उसे भी अंदर ग्रांति था इसलिए भाई चाबी पिलाई पर इलाज कई बार आप शादी ने कोई काटो दोही ची तब चला रहे तो ग्रांति पर जाती रही એટલે ઉદાહરણ આપ્યું છે કે આમદો શું કે છે શું શું કહેવાશે ત્યાં તમે કરી પાત્રદર્શી જ્ઞાન લઈને આવ્યો છું આત્મદર્શી જે જ્ઞાન લઈને આવ્યો છું મારા આજે ચક્ષુષિયા અને એ કેવો છે આપણે ભગવાને સદતી ચાર અવિનાશી પદ્ધતિ અને મહારાજ શ્રી નરેશ સાગર મહારાજે છ ગોળીપદ બનાવ્યા એમાં જે બીજું ગોળીપદ છે અલગ ખોજો મેં તમારી તો સંતો અલગ ખોજો મેં તમારી આ જગતનો નાથ વિશ્વનો સજનહાર સ્વરૂપ છે સજાયેલા અને એટલે પરિવર્તનશીલ છે સમય આવે એટલે ગાઢ પરિવર્તન જેટલો કરતું હોય છે ત્યારે શરીર કે જે શરીર કે ગાઢ હતો જે તમનું જે સ્વામી સ્વરૂપ હતું એ કહે છે લખી શકાય એવું કે એના દ્વારા એ રીતે રચાય સ્વામી સ્વરૂપ અને એ આપણી પાસે અકાળવાનું શરીર છે ત્યાં તમે વર્ણન કરી શકો એને બધા જોઈ શકો એને જે કંઈક બધી તેની ક્રિયાઓ કરી શકો પણ અંદર રહેલો જે ચૈતન્ય સ્વરૂપ છે એનું આકાર નથી એનો રૂપ નથી આકાર નથી સ્વરૂપ નથી એવું ચૈતન્ય સ્વયં સ્વરૂપ છે પણ કહેવાય છે કે જ્યારે દુનિયાનો કોઈ પણ ગાઢ આગળ જે ગણાતા છે
ने जस्ट आज दुनिया ने अंदर जो ये विधान है या तो वे सिद्धांत द्वारा चले निरंजन सुधी पर था पर वो परिघात हमने धारण नहीं कर सके थे शक्ति में पहले जो प्रश्न हो लेकिन कैसा कार्य थे ये उसे बतावी स्वरूप अरे ये तो प्रश्न है आये तो मज़ा है ना कुछ कि आ यानी बच्चे दूध नाम वाले ये सुबह के चंद रहने हम तो प्रतिदिन खाना बता रहे तो तेरी छोटू या चंद रहने का क्या काम आते जो करे हम आप करे काम पास उठाए करे पर पात्र पानी धरे जाए तो निकल रहे ना ये तो हम जब उस तो चे એની સાથે ઉપદેશ આપવા માટે જ્ઞાન થાય તો ફાયદો શું થાય પેલા લજુ લસુ જેનાતા જતી રે પછી જન્મ મરણ નાહી આ ચૈતન્ય એમ જે ખતેશ્વર સંપત્તિ આપી અક્કલ આર સુતા નુતા ઉપજન અને જે ચૈતન્ય અંશ આપ્યાના દ્વારા એમ પ્રાપ્તિ કરવા છે પણ ક્યારે થાય એ વૃત્તિ જ્યારે અંતર ચક્ષુ ખોલે તમારા જન્મ ચક્ષુથી કહે છે ના ખુલે ત્યારે જન્મ ચક્ષુથી આપે જે કહી ધર્મ નાશન કરીએ છીએ જે કંઈ કરીએ છીએ તે ચાલે ચાલે ક્યાં સુધી ત્યાં લોકો ચાલે ત્યાં પાછા પોકી જાય કેમ પોતાના સ્વરૂપની ઓળખ જ્ઞાન ચક્ષુ વગેરે કરીએ એટલે ત્યાં ત્યાં કોઈએ કહ્યું ધ્યાન ચાલે ફેર પરિસ્થિતિ કઈ આવે એ ગામડામાં કોઈ ખેડૂત ખેતી કરે સ્વાભાવિક છે ખેતી કરે એટલે મહેનત કરે છે એટલે પાછું લઈ જશે અને માથું ટેકવી લે ઝાડ પર ઝાડે નીચે ભગવાન
अंदर कई में कई तारक कई विचार करें चले जाल पर थोड़ी मोटू बोला जो पक्षी ना पक्षी यानी भाषा में बोल जाते अच्छी अच्छे भगवान जी गाते बना रहे थे यानी कई शब्द थे वाणी के अक्षर आते एक हमें यानी भाषा में एक कहे आप जरा समझे थे पहले भी एक पक्षी की जानी भाषा में समझी सके जान सके अरे आनामा जरूरी है कहना ये साधना हो जो करे तो हम कई पक्षी की भाषा हो जान सके अरे ना जाने सुन दिए जाने सुन दिया अरे तो हम भाग हो रहे प्राणी मरी कोई आमंत्रण पा जाए हम तो तमाम बोले खूब परिवार में देखो शरीर थोड़ी जतु रे तो बता आगे लखो परंत पीछा लखो परंत बता बुलावा पे बता व्यवहार करो पची एक के पारा है ना कोई सत्य है ना कोई एक भी दिक्कत आ रही पर लाभदायियों में वैसे तुम्हें लगे पर करता है ना तो खबर पड़ जाए जाने जाए पारा काई कुछ हो जाने से अगर थोड़ा नहीं थोड़ा उठ जाए इसलिए ये कितना योजना पक्ष योजना ये बताने संकेत के भाषा में बोले या ज्ञानी पर प्रसिद्ध है इन भाषा में बोले चल पहले खेलो पहले पहले विचार करे आए कलाक सिद्ध है प्रसिद्ध है कहे कैसे कहीं न कहीं बोले सुकून बोले से मन में इस ज्ञान के विचार करो ना मैं उनके जानना तो कैसे बोले बोले से पक्षी पहले बोले ख्याल ले विचार बोले जगत में मजूरी करे इतना क्या शांत रहता है मंदिर में अंदर देश के मंत्र ना तो इसे उनके खेला गया साधन करना चाली ना समझ विचार साधन सही कहते महाराज जाए अरे चलो क्या है तलाक थी अब पक्षी यानी भाषा में कहीं न कहीं पूजा करे कहीं न कहीं पूजा करे सुबह सुबह सी महाराज ने विचार के जो कहा जवाब नहीं आपको तो मशीन तो आवे तो पैजामा को लावे फिर तुमके जो कहा आप प्राणी के संतान समाधान था तो लोग बेटे नहीं ऊपर खबर आ रही नहीं थे महाराज तो खाली खावा पर ही रहा कहीं आप तुम नहीं कैसे खबर नहीं करी क्या जो बोला राम सीता दशरथ राम सीता दशरथ मानव का पशु पर आगे मानव भक्ति नहीं करता धर्म पाता नहीं कोई साधना नहीं करता कोई अब ये अधिकार में बात सको अधिकार नहीं बनता आप पक्षी कैसे आऊ राम सीता में बोला छे और एक अगर ये पूरा महाराज छुट्टी देता है मेरे पेपर दो विद्वान तो कहता है विद्वान तेरे महाराज को देता हूँ तो ये बात है अभी पक्षी तो बुझाए कर मस्जिद से बात करवा जाए इस बार जाता है यहाँ कैसे झुके थे क्या जाना अरे आज जुमा का दिन है मस्जिद में नमाज पढ़ा जाओ झुके थे क्या पक्षी से बोले कैसे अरे नाना
भगवान माने जाने अल्लाह माने क्यों जी आ रहे भगवान कोई चमत्कार करो कोई तुम चुटा थे आए थे जे इससे जब हुआ के जे एक ऐसे मन जाता है पांच पर मुक्ति है कोते ऐसा बना है तेजाई के ना करे मार दिया करे जब दूँ बस ये करूँ बस ये भगवान हमने माँ भी नहीं आई थी भगवान तक पूजे कोई संपत्ति होती आज भगवान
अरे पार्टी बोले कहते वार्ड मेंबर तक कर सकते हैं क्या माना तो पहले पिलाने उठे जाए पिलाने खबर अरे आगे हाथ से सुबह पार्टी का निभाता हूँ वही देख खबर चाहे इस बोले चाहे इसे क्या पिलाने ओके पिलाने के बाद ही ये आपको आपको जो धर्म अच्छी है आप सुझा जगत के विस्तर कौन है सर जी ये आए हैं ना भगवान ये आज के अंदर के ऐसे दर्शाते हैं जाने जरूर कहते हैं भगवान और तुम्हारा
जन्म कर जन्म अब करते तुम करने માણસ બની જન્મ મરના બંધન થી પછી જેના મરા બંધન માં તમારે આવવું પડે તાતે તમે કરો તમારે મારી સાથે તમારી સાથે તમને પૈસા કે સંપત્તિ ના બનના સંપત્તિ આપી છે એની સાથે ઉજાગર બનીએ વૃત્તિને રામ કરીને જાણે અને જે બતાવ્યું છે લક્ષ્ય ભજન કરવાની જે વિધિ એ પ્રમાણે જો કદાચ આપણે જાગૃત થઈએ તો આપણે એ કરું છે એમની ઓળખ થાય કે તે ભેર છે અને સાથે દુષ્ટને બાજે હરાવ જેવી રામ તમારી અંદર જે અજ્ઞાનતા છે અંધારું છે જે જીવદશા છે તે ત્યારે થાય અને જ્યાં સુધી જે જીવદશાને દૂર થાય અંતરમાં અંધારું હોય ત્યાં સુધી જ્ઞાન કે આત્મચક્ષુ કે જે ચૈતન ચક્ષુ કે જે ખુલે નહીં અને જો ચૈતન ચક્ષુ તો પેલા ખુલે એટલા માટે તો ભગવાને કીધું કે મારું જે સ્વરૂપ છે તમે આકાર વાળું સ્વરૂપ વાળું ના સમજ લાગે લખી અમને મનુષ્ય ને દેખો બોલો મત કોઈ ભક્તાન ભેદ ભંજન મોહી અમન તો પુરુષ ચાલે કકાઈ આજ અંત કોઈ આન ન પાઈ તમારા સ્વરૂપ ને ધ્યાન આપવા વાળો છું જે કઈ આવ્યા તો પૈકી ની વાતો કરી ગયા પોતે એવા એમાં ફસાયેલા હતા અને પોતાના સ્વરૂપ રાખવા માટે પેલા એમાં પાસે તનાયેલા પણ દરેક જન્મના ચક્કરમાં ફસાયેલા છે એટલે જે ચૈતન સ્વરૂપ છે એમ જે સ્વાંગ સ્વરૂપ છે તાદુ કહે છે કે અવતારણ વિભંજન કોઈ કે જાઓ વિસ્તારણ જે ઉતાર હાલ માસ દાદા કે આવું છે સ્વરૂપ મારું અને કે આવું છે બીજો પાંચ દિન આવ્યો છું પાન કહેવાય છે કે ભગવાન કરુણા સાગર આવી અમ સૌથી પરની એકતા માટે
देव्या परम गुरु श्रीमंत कर्मा सागर भगवान ना आज नो जे दिवस छे ते कैवल धाम दिव्य परम गुरु सजावी गया ते दिवस ने आपने सहु निमित्ते परम कृपालु भगवान कर्मा सागर ना ज्ञान ना अधिकारी बनी शक्ये पोताना स्वरूप ने उड़वा माटे आए प्रभुए आपणने अवसर आप्यो ज छे। सज्जनो दिव्य परम गुरु नु स्वरूप चैतन्य चित स्वरूप चित रूपी अंकुर कहवाय से अने ए चित नो बीजो अर्थ थाय से प्रकाश परम गुरु भगवान करुणा सागर एटले बीजा कोई नथी जेने आपने आग सक्रद स्वराज कर्णेश ने कई वाला पंच विशेषण नो आरोपण करिए छे ए स्वयं पोते परम गुरु ग्रंथ मां दृष्टांत आपे छे के आ पंच विशेषण नो आरोपण एक महद अग्नि महद अग्नि एटला एक अरूप छे अद्वैत छे અને એ અદ્વૈત રહેલે આરોપ રહેલે મહદ અગ્નિને આ પંચ વિશેષણનો આરોપણ થાય છે અને પરમ વિશેષ અંશ સ્વરૂપ એ મહદ અગ્નિમાંથી સૂર્ય પ્રગટ થાય છે અને સૂર્ય એનો રૂપ બંધાય છે આકાર બંધાય છે અને એ સૂર્ય થકી આખા બ્રહ્માંડ ની અંદર અજવાળ થાય છે એ સૂર્ય થકી જ પ્રકાશ જગતમાં જગતના જીવો એ પ્રકાશ ની અંદર રમણ કરી શકે છે તો મહદ અગ્નિ અને એ અગ્નિ અને એની રૂપ માત્ર અગ્નિ હોય તો એની રૂપ માત્રા પણ હોય અગ્નિ અને એની રૂપ માત્રા ક્યારેય છૂટી રહેતી નથી એ અલગ અલગ રહી શકતી નથી એ અગ્નિ માપક અગ્નિને બધાએ જોયું હોય છે એ અગ્નિ ની રૂપ માત્રા બંધાય છે ત્યારે જ એનો પ્રકાશ પણ ઉત્પન્ન થાય છે એમ મહદ અગ્નિ પરમ ગુરુનો જે આ પંચ વિશેષણ આરોપણ થાય છે એ પરમ વિશેષ અંશના ન્યાયે પંચ વિશેષણ આરોપણ થાય છે એ મહદ અગ્નિ સમાન છે અને એમાં એનો જે રૂપ માત્ર બંધાય અને એમાંથી જે પ્રકાશ થાય છે એ પ્રકાશ કેમ કેમ બ્રહ્માંડ ની અંદર ઉતરી આવે છે તો કે કિરણો દ્વારા પ્રકાશ બ્રહ્માંડમાં રહેલાય છે બ્રહ્માંડ ની અંદર જે પ્રકાશ વ્યાપક થાય છે તે કિરણો ના મારફતે વ્યાપક થાય છે એટલા માટે પરમ ગુરુ દ્રષ્ટાંત પણ આપે છે કે આ જમીન ની ઉપર જે કઈક પાત્રો આપણે પાણી ભરીને મૂક્યા હોય તો એ પાત્ર ની અંદર સૂર્યનું પ્રતિબિંબ દેખાય છે અને એ પાત્ર ને વિલસાવી દેવામાં આવે તો એ જે પ્રતિબિંબ હતું એ ફરી પ્રતિબિંબ સૂર્ય ની અંદર જ ભળી જાય છે એમ મહદ અગ્નિ રૂપી જે કૈવલ માલિક છે
इन्हीं सजातियों अंश जन दरेक मानवों के अंदर हम नहीं पर 84 लाख प्रकार ना तमाम घाटों के अंदर अंशों ने वर्षा दिया अन्य अंशों ने स्वयं पुतानी तरह लक्षण जन जान पड़ो क्रिया शक्ति अन्य चेतना एवी महद त्रण लक्षणों मालिक नहीं छे सज्जन जेम सूर्यना प्रकाश नी अंदर बिलोरी काच पकड़वामां आवे तो तेमांथी अग्नि प्रगट थाय छे एम सकलता मालिक के पण आ 84 लाख प्रकारना घाटो एवा बनाव्या छे के जेमां बिलोरी काच रूपी प्रणव से अने ए बिलोरी काच ने जगमत राखवा माटे जे फ्रेम बनावामां आवे फ्रेम रूपी इच्छावृत्ति ना 72 तत्वो छे सज्जन जेवी रीते बिलोरी काच माथी अग्नि प्रज्वलित थाय छे ए ज न्याय मालिक ना बनावेला आ प्रणव रूपी काच प्रणव रूपी दर्पण ए दरेक घाटों ने अंदर ये अंशों ने ही प्रेरित कर्या छे એટલે સ્થૂળ દેહના મધ્ય ભાગે સૂક્ષ્મ દેહના વસાવ્યો છે સૂક્ષ્મ દેહના મધ્ય ભાગે કારણ દેહના વસાવ્યો છે કારણ દેહના મધ્ય ભાગે મહાકારણ દેહ મહાકારણ દેહના મધ્ય ભાગે પરમ કારણ દેહ અને એ પરમ કારણ દેહના મધ્યમાં અંકુરનો જમાવ કરેલો છે સજ્જન અને એ અંકુરના મધ્યની અંદર અંશને વસાવવામાં આવ્યો છે પરમ ગુરુ આપણને ઓળખાવા માંગે છે એ પોતાના સ્વ સ્વરૂપ એટલે અંશ સ્વરૂપને ઓળખાવા માંગે છે અને એની સજાતિમાં અંશની સજાતિનું જે માલિક છે જેના અંશી કહેવામાં આવે જેને આપણે પરમ ગુરુ કહીએ છીએ પંચ વિશેષણનું આરોપણ કરીએ છીએ એવા સકલતા સૃષ્ટિના સર્જનહારનો અનુભવ એ પરમ ગુરુના જ્ઞાને કરી શકાય છે સજ્જનો પરમ ગુરુનું જ્ઞાન એ અંકુરી જ્ઞાન છે પરમ ગુરુનું જ્ઞાન એ જ ચેતનદર્શી જ્ઞાન છે ચેતનદર્શી જ્ઞાન કોને કહેવું તો કે જેમાં સદાને માટે અંકુર સમાયેલું હોય એને ચૈતન્યદર્શી જ્ઞાન કહેવાય તો અંકુર 6 અરૂપનું બનેલું છે જેને ઐશ્વર્યતા એવી પરમ ગુરુએ વ્યાખ્યા કરેલી છે સામરતા એવી પણ વ્યાખ્યા કરેલી છે અને એ 6 અરૂપ અક્કલ આરત સુરતા મૂળતા નિજ ચૈતન્યતા અને ઉપજળ ઉપજળ સહિત આ ખટ ઐશ્વર્યતા છે સજ્જનો ઉપજળ એ જ દિવ્ય પરમ ગુરુનું સોહંગ સ્વરૂપ છે ઉપજળ એ જ દિવ્ય પરમ ગુરુનો પરમ વિશેષ અંશ સ્વરૂપ પણ કહેવામાં આવે છે અંશ સ્વરૂપ એ એક દેશના ન્યાય છે જેમાં બ્રહ્માંડની અંદર સૂર્ય એક દેશી છે અને એનો પ્રકાશ બ્રહ્માંડની અંદર વ્યાપક છે તો એ એક દેશી કયા ન્યાય રહેલો છે અંશ સ્વરૂપ કયા ન્યાય છે અને ઉપજળ એ જ સ્વંગ સ્વરૂપ એવી વ્યાખ્યા આપણે કરીએ તો એ સ્વંગ સ્વરૂપ બ્રહ્માંડની અંદર વ્યાપક થઈને રહેલો છે એક કયા ન્યાય હશે એને નિરખવા માટે આપણની પાસે ભક્તિની કમાણી રૂપી અંતરની આંખ અને એ અંતરની આંખને ઉજાગર કરવા માટે પરમ ગુરુના જ્ઞાનના અધિકારી બનવાના આશયને લઈને આજના આપણો એક પ્રસંગ કે દિવ્ય પરમ ગુરુ કૈવલ્ય ધામ સધારી ગયા
જે દેખાવરૂપી પાત્ર હતું એ દેખાવરૂપી પાત્ર ફક્ત ને ફક્ત 52 અક્ષરનો વાણીનો ઉચ્ચાર કરવાના હેતુથી સ્વયં એક પરમ ગુરુએ ભગવાન કરુણા સાગરે જ સ્વયં પોતે પોતાની ઈચ્છા શક્તિ દ્વારા એ પાત્ર ધારણ કર્યો હતો અને એ પાત્રની અંદર પરમ વિશેષ અંશ સ્વરૂપ દ્વારા તૈવલ જ્ઞાનનો ઉચ્ચાર કરે છે અને એ જે વ્યાપક એવું સ્વરૂપ બ્રહ્માંડની અંદર અદ્વૈત જેમાંથી આપણને સોહંગ નું જીવન આપણે બહારથી જે શ્વાસોશ્વાસ દ્વારા જીવન લઈએ છીએ એમની કરુણા થી આપણને મળે છે અને એનો તાર બાંધ્યો છે માલિકે સોહમ સોહમ શ્વાસા શ્વસન હે પ્રણવ પ્રાકૃતમ જેહ અખિલ લોક અંતર્જપ વેદ પંચમો એ મહાન મૂર્તિ બ્રહ્માંડમાં છે અને એ મહાન મૂર્તિને આપણે અંતરની આંખ દ્વારા દેખી શકીએ એટલા માટે આગળના મહાપુરુષોએ દેખાવરૂપ જે પાત્ર ધારણ કર્યું હતું એ દેખાવરૂપ પાત્ર જે 52 અક્ષરો દ્વારા કૈવલ્ય જ્ઞાન ને આપણને ઉપર કૃપા કરી ગયા એ પાત્રનું મૂર્તિ પ્રતિમા તરીકે નું સ્થાપન થયેલું છે અને એ મૂર્તિ અને પ્રતિમાની સાથે આપણે હેત અને પ્રીતિ વિનંતી કરતા કરતા એની સાથે ભાવ ભરાતા ભરાતા મહાન મૂર્તિ જે અરૂપમાં રહેલી છે ત્યાં પણ આપણી પ્રીતિ બંધાય અને એ જગ્યાએ જ્યારે મહત અરિગત સ્વરૂપની અંદર આપણી પ્રીતિ બંધાય અરૂપની સાથે આપણી પ્રીતિનો જમાવ થવા લાગે ત્યારે આપણે ખરેખર વાસ્તવિક અંતરની આંખ ખુલે અને એ અંતરની આંખ દ્વારા આપણે પરમ ગુરુ ભગવાન કરુણા સાગરને મેળવી અને ત્યાં આપણે ભાવ અર્પણ કરી શકીએ એ ગતિ પરમ ગુરુએ ચેતન અંશને પ્રથમથી બક્ષિસ કરેલી છે પણ એ સુષુપ્તિમાં પડેલી છે એને ભક્તિની કમાણી કરીને જાગ્રત કરવાની છે અને જાગ્રત કરવા માટે જ આપણને મહાપુરુષોની કૃપા આપણી પર હોવી જરૂરી છે મહાપુરુષો આપણી પર કરવાની દ્રષ્ટિ રાખે આપણી પર દયા ભાવ રાખે પ્રેમ ભાવ રાખે તો આ ઉમરા ગામનો પરમ સદભાગ્ય હશે કે જે અત્યારે જે જગ્યા ઉપર આપણે બેઠા છે જગ્યાને ઉજાગ્રત કરવાવાળા સાધારણ વ્યક્તિ નથી એ સમર્થ સદગુરુ એટલે પરમ કૃપાળ ભગવાન કરુણા સાગરનું સોહમ સ્વરૂપનો સંપૂર્ણપણે હિમાયતી થયેલા એવા મહાન તપસ્વી પંચ મુદ્રાસી પુરુષ થઈ ગયા એમના ચરણ રજ ને એની કૃપા એની કરુણાની દ્રષ્ટિની હેઠળ આપણે આ પ્રસંગ કરી રહ્યા છે તો જરૂર એ તપસ્વી પણ આપણની ઉપર કરુણાની દ્રષ્ટિ રાખશે પરમ ગુરુ ભગવાન કરુણા સાગર પણ સદાને માટે આપણને જીવન બક્ષિસ કરે જ છે તો જ્યાં સુધી આપણને અણમોલ જીવન મળતું રહે ત્યાં સુધી આપણે પ્રભુનું સ્મરણ ભેદ અને પ્રીતિથી સાચા અંતરમાં હૃદયથી કરીશ તો જરૂર આ જ ધ્યેય આપણને કેવળ પદની પ્રાપ્તિ થશે સ્મરણ કરવા સહાય